નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું સ્વાધ્યાય 4.5. આપણું આ પ્રકરણ 4માં છેલ્લો મહાવરો છે. આપણે કાલે જે ઉદાહરણ 5 અને ઉદાહરણ 6 ની અંદર જે રચના જોઈ, સેમ એવી જ રચના લઈને આવેલો છું, બરોબર. અને આ ચેપ્ટરની છેલ્લી રચના છે, બરોબર. તો પ્રશ્ન નંબર 1 એટલે કે રચના નંબર 1 સ્વાધ્યાય 4.5, જેમાં છે આરઈ 5.1 સેમી ધરાવતો ચોરસ READ રચો. બરોબર, આપણે અહીંયા ચોરસ રચવાનો છે 5.1 સેમી ધરાવતો. હવે તમે જોઈ શકો ચોરસ રચવાનો છે અને એક જ બાજુનું માપ આપણને આપેલું છે. તો આપણે ચેપ્ટર નંબર 3 ની અંદર શીખી ગયા કે ચોરસની ચારે બાજુઓના માપ કેવા હોય, સમાન હોય છે. ચોરસના ચારે ખૂણા કાટખૂણા હોય છે, બરોબર. તો એના દ્વારા આપણે ચારે ચાર બાજુઓના માપ મળી જશે, ચારે ચાર ખૂણાઓના માપ મળી જશે, બરોબર. એના પરથી આપણે રચના દોરી શકીશું. તો અહીંયા મેં એ સમજૂતી લખેલી છે, આ કમ્પલસરી આપણે નોટબુકની અંદર લખવાની રહેશે કે ચોરસની બધી બાજુઓના માપ સરખા હોય છે અને બધા ખૂણાના માપ 90 અંશ હોય છે. કેટલા? 90 અંશ હોય છે. માટે ચતુષ્કોણ READ ચોરસ છે. હવે ચોરસની ચારે ચાર બાજુઓના માપ સરખા હોય એટલે અહીંયા આપણને એક બાજુનું માપ આપેલું છે RE 5.1 સેમી. તો ચારે ચાર બાજુ RE બરાબર EA, E બરાબર AD બરાબર DR. તો એક બાજુનું માપ 5.1 છે, તો ચારે ચાર બાજુઓ સમાન છે, તો ચારે ચાર બાજુનું માપ કેટલું થાય? 5.1 સેમી. તમે જોઈ શકો કે RE 5.1 સેમી, EA 5.1 સેમી અને AD 5.1 સેમી, બરાબર. અને ત્રીજા ચેપ્ટરની અંદર આપણે એ પણ શીખી ગયા કે ચોરસના ચારે ચાર ખૂણાના માપ 90 ડિગ્રી હોય છે. એટલે માપ ખૂણો R બરાબર માપ ખૂણો E બરાબર માપ ખૂણો A બરાબર માપ ખૂણો D 90 ડિગ્રી થાય છે, બરાબર. હવે આપણે આ રચનાની શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણે એક બાજુ દોરીશું. પહેલી આરી આપણને જે બાજુ આપેલી છે એ બાજુથી જ શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ આપણે 5.1 સેમીનો રેખાખંડ આરી દોરીશું. તો 5.1, બરાબર, સ્કેલની મદદથી 5.1 સેમી નો રેખાખંડ આરી દોર્યો. એને નામ આપીશું R અને E. 5.1 સેમી, બરાબર. હવે એનો મુદ્દો લખીએ. તો 5.1 સેમી લંબાઈનો રેખાખંડ RE દોર્યો. હવે 5.1 સેમીનો રેખાખંડ RE દોર્યો. હવે આપણને ત્રીજું બિંદુ લાવવા માટે આપણે આ ખૂણાની મદદ લેશું, બરોબર. તો ખૂણો E દોરીશું. તો રેખાખંડ RE છે એના કરતાં અડધા કરતાં વધારે અથવા અડધા કરતાં ઓછું માપ લેવાનું, બરોબર. માપ લીધું અને રેખાખંડ RE ને છેદે એ રીતના એક ચાપ મારશું, મોટો એક ચાપ દોરીશું. તમે જોઈ શકો, બરોબર. જ્યાં એ રેખાખંડ આરીને છેદે ત્યાં પરિકરનું માપ ચેન્જ નથી કરવાનું જ્યાં સુધી આપણે 90 ડિગ્રીનો ખૂણો ન દોરી દઈએ. પહેલાં 60 ડિગ્રીનો, પછી 60 પર મૂકીને 120નો 120નો ચાપ મારીએ ને 90 ડિગ્રીનો ખૂણો દોરવાનો હોય તો 120નો ચાપ થોડોક આમ મોટો મારવાનો. કેમ કે પછી આપણે 120 ઉપર મૂકીને આપણે 90 ડિગ્રીનો ચાપ દોરીશું, બરોબર. આ 90 ડિગ્રીનો ખૂણો થયો, બરોબર. આ કેટલા ડિગ્રીનો ખૂણો થયો? 90 ડિગ્રીનો. આ બંને ચાપ જ્યાં છેદે છે ને એમાંથી પસાર થતું એક કિરણ દોરીશું. એને નામ આપીશું M, બરોબર. એટલે આપણે ખૂણો REM 90 ડિગ્રીનો થયો. તો અહીંયા મેં લખ્યું રેખાખંડ RE ના E બિંદુએ 90 ડિગ્રીનો ખૂણો બનાવતું કિરણ EM દોર્યું, બરોબર. હવે આપણને E બિંદુ મળી ગયું. તો E પછી કયું આવે? A. તો એ બિંદુ આ કિરણ ઉપર મળી શકે. તો આપણે શું કરવાનું? એ બિંદુ લેવા માટે પરિકરની મદદ લેવાની. પરિકરની મદદથી 5.1 સેમીનો ચાપ લેશું. 5.1 જુઓ, બરોબર. 5.1 એને E બિંદુ પર મૂકીને આ જે કિરણ દોર્યું ને એના ઉપર એક ચાપ મારીશું. તમે જોઈ શકો ક્યાં આવે છે, બરોબર, અહીંયા, બરોબર. આ ચાપ દોર્યો. આ ચાપ જે કિરણ EM ને જ્યાં છેદે ને ત્યાં નામ આપીશું A. શું નામ આપીશું? A.
એ મુદ્દો લખીએ. ઈ કેન્દ્ર લઈ 5.1 સેમી ત્રિજ્યાનો ચાપ દોર્યો જે કિરણ ઈ એમને છેદે ત્યાં એ નામ આપ્યું. બરોબર, એ નામ આપ્યું. હવે બીજું, હવે ચોથું બિંદુ જોશે ડી બિંદુ. તો 5.1 જ ત્રિજ્યા રાખીશું. બરોબર, જો પરિકરની મદદથી પાછું 5.1 આર ઉપર મૂકીને એક ચાપ દોરીશું. બરોબર, આ ચાપ દોર્યો. હવે એ જ માપ છે, કેમ કે ચોરસ છે, સમબાજુ છે, એટલે માપ એક જ રહેશે. એ બિંદુ ઉપર મૂકીને આ જે ચાપ દોર્યો એના ઉપર બીજો ચાપ મારીશું. એટલે આ બંને ચાપ જ્યાં છેદે ત્યાં નામ શું આપીશું? ડી. અહીંયા આપણે બે ક્રિયા કરી, એટલે આપણે અહીંયા બે મુદ્દા લખીશું. પહેલાં આર ઉપર, આર બિંદુ ઉપર મૂકીને તો આર કેન્દ્ર લઈ 5.1 સેમી ત્રિજ્યાનો ચાપ દોર્યો. બરોબર, હવે પછી એ બિંદુ ઉપર લીધું, એને કેન્દ્ર લઈ 5.1 સેમી ત્રિજ્યાનો ચાપ દોર્યો જે અગાઉનો ચાપ, એટલે આ જે એવું આર બિંદુ પરથી જે ચાપ દોર્યો હતો ને એ ચાપને છેદે એમ બીજો ચાપ દોર્યો. તો આ બંને ચાપ જ્યાં છેદે ને ત્યાં શું નામ આપ્યું? ડી. બરોબર, આ બંને ચાપ જ્યાં છેદે ત્યાં શું નામ આપ્યું? ડી. હવે આર અને ડી બિંદુને જોડી દઈએ અને એ અને ડી બિંદુને જોડી દઈએ. તમે જોઈ શકો બધા જ ખૂણા 90 ડિગ્રીના છે અને ચારે ચાર બાજુ સરખી છે. કેટલા સેમીની? તો 5.1 સેમીની. કેટલા સેમીની? 5.1 સેમીની. આ આપણી રચના તૈયાર થઈ ગઈ. આ કઈ રચના છે? આપણે આ બે ત્રણ બિંદુને જોડ્યા એનો એક મુદ્દો લખીશું કે રેખાખંડ એડી અને રેખાખંડ આરડી દોર્યો. ચતુષ્કોણ આરઈએડી એ માગ્યા મુજબનો ચોરસ છે. એટલે આપણે આ ચોરસ દોરી દીધો. બરોબર, ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ફરીથી સમજીએ. સ્વાધ્યાય 4.5 પ્રશ્ન નંબર 1. આરઈ 5.1 સેમી ધરાવતો ચોરસ આરઈએડી રચો. બરોબર, આપણે ચેપ્ટર નંબર 3 ની અંદર શીખી ગયા કે ચોરસની ચારે બાજુઓના માપ સમાન હોય છે. ચોરસના ચારે ચાર ખૂણા 90 ડિગ્રીના હોય છે. તો એ થિયરીનો ઉપયોગ કરીને આપણે આ રચના પૂરી કરીશું. કેમ કે ચતુષ્કોણ રચવા માટે આપણે 3 ખૂણા જોઈ, કાં 3 બાજુ જોઈ, બરોબર, કાં 3 બાજુ 2 અંતર્ગત ખૂણા જોઈ, એટલે આપણે વધારે માપની જરૂર પડે અને અહીંયા આપણને એક જ માપ આપેલું છે. તો આપણે ચેપ્ટર નંબર 3 ની થિયરીનો ઉપયોગ કરીને બાકીની 3 બાજુઓના માપ શોધીશું. તો અહીંયા એ સમજૂતી મેં અહીંયા લખેલી છે કે ચોરસની બધી બાજુઓના માપ સરખા હોય છે અને બધા ખૂણાઓના માપ 90 ડિગ્રી હોય છે. માટે ચતુષ્કોણ આરઈએડી ચોરસ છે. તો આરઈ બરાબર ઈએ બરાબર એડી બરાબર ડીઆર 5.1 સેમી થાય. એટલે ચારે ચાર બાજુઓના માપ સમાન છે. એટલે ચારે ચાર બાજુઓનું માપ કેટલા થશે? તો 5.1 સેમી. માટે માપ ખૂણો આર, માપ ખૂણો ઈ, માપ ખૂણો એ, માપ ખૂણો ડી, ચારે ચાર ખૂણાના માપ પણ સમાન છે. એટલે એક ખૂણાનું માપ 90 ડિગ્રી, તો બાકીના 3 ખૂણાનું માપ પણ 90 ડિગ્રી થશે. હવે આપણે રચના દોરીશું. તો રચના દોરવાનું સ્ટાર્ટ આપણે જે માપ આપેલું છે એ જ બાજુથી સ્ટાર્ટ કરીશું. તો અહીંયા રેખાખંડ આરઈ આપેલો છે 5.1 સેમી. તો અહીંયા સ્કેલની મદદથી 5.1 સેમીનો રેખાખંડ આરઈ દોર્યો. બરોબર, એ મુદ્દો લખ્યો કે 5.1 સેમી લંબાઈનો રેખાખંડ આરઈ દોર્યો. પછી આરઈ બે બિંદુ મળી ગયા. ત્રીજું બિંદુ શોધવા માટે આપણે કિરણ દોરીશું. તો એ આરઈ ઈ બિંદુને લઈને 90 ડિગ્રીનો ખૂણો દોરીશું. તો આરઈ કરતાં અડધા કરતાં વધારે અથવા અડધું માપ લઈને એક ચાપ દોરીશું. આ રેખાખંડ આરીને જ્યાં છેદે એ રીતે આ 160નો જે ચાપ માર્યો એમ ચાપ મારીશું. એ જ માપથી 120નો મારીશું. 90 ડિગ્રીનો ખૂણો જોઈએ છે એટલે 120નો ચાપ થોડોક મોટો મારીશું. 120 ઉપર મૂકીને આ ચાપને છેદે એમ ચાપ મારીશું. હવે આ બંને ચાપ જ્યાં છેદે છે એમાંથી પસાર થતું એક કિરણ દોર્યું. બરોબર, તો એ કેન્દ્ર આરીના ઈ બિંદુએ 90 ડિગ્રીનો ખૂણો બનાવતું કિરણ ઈ એમ દોર્યું. બરોબર, હવે કિરણ ઈ એમ ઉપર ત્રીજું બિંદુ આવી જાય, એ બિંદુ. કેમ કે ચોરસ છે તો ચારે બાજુના માપ સરખા હોય. તો 5.1 સેમીની ત્રિજ્યા લઈ પરિકરની મદદથી આપણે ચાપ દોર્યો જે કિરણ ઈ એમને જ્યાં છેદે ત્યાં એ નામ આપ્યું. તો ઈ કેન્દ્ર લઈ 5.1 સેમી ત્રિજ્યાનો ચાપ દોર્યો છે કિરણ ઈ એમને જ્યાં છેદે છે ત્યાં એ નામ આપ્યું. બરોબર,
હવે આર ને કેન્દ્ર લઈ અને એ ને કેન્દ્ર લઈને આપણે ડી બિંદુ શોધી શકીએ, કેમ કે ચોરસ છે, ચારે બાજુઓના માપ સમાન હોય છે. તો 5.1 સેમી ત્રિજ્યા લઈ પહેલા આર પર મૂકી પરિકર એક ચાપ દોરીશું, પછી એ પર મૂકીને આજે અગાઉનો ચાપ જ્યાં દોર્યો છે એને છેદે બીજો ચાપ માર્યો, બંને ચાપ જ્યાં છેદે ત્યાં ડી નામ આપ્યું. એ બે મુદ્દા લખ્યા કે આર ને કેન્દ્ર લઈ 5.1 સેમીનો ત્રિજ્યાનો ચાપ દોર્યો અને એને કેન્દ્ર લઈ 5.1 સેમી ત્રિજ્યાનો ચાપ દોર્યો, જે અગાઉના ચાપને છેદે ત્યાં ડી નામ આપ્યું. બરોબર. હવે આર અને ડી બિંદુ અને ડી અને એ બિંદુને જોડતા માગ્યા મુજબનો ચોરસ તૈયાર થયો. બરોબર. સેમ આવી એક રચના આપણે પીડીએફ ની અંદર મેં મૂકેલી હશે, એ ઘરેથી તમારે જાતે કરવાની રહેશે.